નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધ સ્કૂલ ઓફ સાયન્સના વિડિયો લેક્ચરમાં હું વિપુલ રાઠોડનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જે ચેપ્ટર ભણીએ છીએ દ્વિપદી પ્રમેય, દ્વિપદી પ્રમેયની અંદર જેની બેઝિક વસ્તુઓ છે સ્વાધ્યાય 8.1 ની અંદર કે કઈ રીતે વિસ્તરણ કરવું, એ પ્લસ બી રેસ ટુ એન હોય તો એન સી ઝીરોથી શરૂ થાય, એન સી એને પૂરું થાય, એની ઘાત ઘટતી જાય, બીની ઘાત વધતી જાય, એ રીતના સાદુરૂપ સહિત આપણે સ્વાધ્યાય 8.1 અને એના ઉદાહરણો હોમવર્ક સહિત તમને આપેલા છે અને બધી વસ્તુ પૂર્ણ કરેલી છે. તો આપણે આજના લેક્ચરની અંદર સ્વાધ્યાય 8.1 તો પૂર્ણ કર્યું છે, તે પછીનો ટોપિક જે દ્વિપદી પ્રમેયની અંદર ચેપ્ટર નંબર 8 છે તેની અંદર છે વ્યાપક અને મધ્યમ પદો. તો આપણે પહેલા વ્યાપક પદની વાત કરીએ. હવે જો વ્યાપક પદની વાત કરીએ તો અહીંયા પહેલાં સમજો, એ પ્લસ બી રેસ ટુ એન હોય તો આનું સાદુરૂપ આપણે આવું થાય, એન સી ઝીરો એ રેસ ટુ એન બી રેસ ટુ ઝીરો, એટલે આપણે લખતા નથી. પછી આગળ જાઓ તો આવું થાય, એન સી વન એ રેસ ટુ એન માઇનસ વન બી, એન સી ટુ એ રેસ ટુ એન માઇનસ ટુ બી રેસ ટુ, અહીંયા આગળ જાઓ એટલે બી, બેનો સરવાળો જે ઘાત હોય એટલો થઈ જાય, આ બેનો આધાર સરખો, ઘાતનો સરવાળો, સોરી બેનો સરવાળો કરવો એટલે બરાબર. એવી જ રીતે આગળ જાઓ તો આવું થાય, એન સી એન એ રેસ ટુ એન માઇનસ થ્રી, સોરી અહીંયા થ્રી બી રેસ ટુ થ્રી, આવું થાય. તો એનું પ્રથમ પદ, એટલે પ્રથમ પદ કોણ ગણાય? આ ગણાય, એટલે કે ટી વન. એમાં તમે જો શું છે એનું પ્રથમ પદ, ટી એન સી ઝીરો એ રેસ ટુ એન. એનું બીજું પદ એટલે કે આ ગણાય, એમાં જો શું થયું, ટી ટુ એન સી વન એ રેસ ટુ એન માઇનસ વન બી. એનું ત્રીજું પદ એટલે કે ટી થ્રી કોણ થયું, એન સી ટુ એ રેસ ટુ એન માઇનસ ટુ બી સ્ક્વેર. હવે જો વન હતું તો અહીંયા ઝીરો વાળું આવશે, અહીંયા ટુ છે તો અહીંયા વન વાળું આવશે, જો અહીંયા થ્રી છે તો અહીંયા ટુ વાળું આવશે, એટલે કે એક પાછળ આવશે. શું થશે? એક પાછળ રહેશે. તમે એમ કહો, આની ઉપર તમે એમ કહો કે પાંચમું પદ, તમારે પાંચમું પદ જોવું હોય તો જો આવું જશે, એન સી ફોર એ રેસ ટુ, અહીંયા જો થ્રી હતા શું છે, ટુ છે, તો એન માઇનસ ફોર બી રેસ ટુ ફોર આવું હશે, જો છે પાંચમું પદ. અહીંયા પાંચ હોય એટલે એક એનથી પાછળ રહેશે, જો પહેલું પદ બીજું ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું એવી રીતે ગોઠવાતા જશે. એટલે આપણે પહેલું પદ એટલે ઝીરો વાળું છે, આપણે પહેલું પદ એટલે અહીંયા જેટલામું પદ કયો એટલામું એ પાછળ રહેશે. શું થશે? પાછળ રહેશે. તો આના ઉપરથી મારે વ્યાપક પદ એટલે કે આર પ્લસ વનનું પદ મારે કહેવું હોય તો હું શું કહી શકું? તો અહીંયા જો મારે એના આની ઉપરથી કહેવું હોય તો હું શું કહી શકું? તો હું મારું વ્યાપક પદ એટલે કે આર પ્લસ વનનું પદ મારે કહેવું હોય તો શું કહી શકું? તો ટી આર પ્લસ વન, પહેલાં આપણે આ રીતે દર્શાવીએ છીએ બરાબર. તો આનથી પાછળ, આનથી પાછળ એટલે શું આવે? આર આવે, આર પ્લસ વન હોય એનથી પાછળ એટલે શું આવે? આર આવે. તો શું થાય? એન સી આર એ રેસ ટુ, અહીંયા જોજો એ રેસ ટુ. હવે આપણે શું કહ્યું, થ્રી હતું એન માઇનસ ટુ, તો અહીંયા શું થશે? એન માઇનસ, અહીંયા જો એક પાછળ એટલે એન માઇનસ આર. હવે શું થશે? બી રેસ ટુ, આ બેનો સરવાળો કરો એટલે ઉડી જાય, જેટલા મુ પદ હોય એક પાછળ વાળું જ આવે, એટલે જેટલા પદ હોય એક પાછળ વાળું જ આવે, જેટલા પદ હોય અહીં ઝીરો હોય એટલે પાછળ વાળું જ આવે. તો જો આર પ્લસ વન મુ છે આર વાળો, હવે આર પ્લસ વન મુ છે આર વાળો, આ બેનો સરવાળો કરો એટલે એમને જ થઈ જાય. તો આ જે બેનું ટી આર પ્લસ વન એટલે કે આર પ્લસ વનનું પદ જે બન્યું કે એન સી આર એ રેસ ટુ એન માઇનસ આર બી રેસ ટુ આર, આ બન્યું એ આપણું બન્યું વ્યાપક પદ બન્યું. શું બન્યું બેટા? વ્યાપક પદ, એટલે કે આ જે કીધું હતું વ્યાપક, આ વ્યાપક પદ બન્યું. હવે તમને એમ કે ટી આર મુ પદ છો તો આર મૂકે તો આર માઇનસ વન, એક પાછળ આપણે જો આર મૂકે તેની પાછળ આવ્યો આર માઇનસ વન, અને આર પ્લસ વન કીધું એની પાછળ એટલે આપણે આરે ચાલ્યા હતા બરાબર. તો અહીંયા તમને શું કહી દીધું છે? તો આર પ્લસ વનનું પદ એટલે વ્યાપક પદ કીધું, તો એનું આપણે જે સૂત્ર મેળવું એ સૂત્ર તમને યાદ રાખવાનું છે, યાદ રહી જવું જોઈએ, કારણ કે એન સી આર બી એ રેસ ટુ એન માઇનસ આર બી રેસ ટુ આર. હવે કોઈ પણ પદ કે વ્યાપક પદ તમને મેળવતા આવડે વ્યાપક પદ બરાબર, કારણ કે એનથી જે હોય એનાથી પાછળ લઈ અને ગોઠવી દેવાનું. ઓકે બેટા, તો આ વ્યાપક પદની વાત હતી. આવી જ રીતે બેટા આપણે મધ્યમ પદો તરફ જઈએ. પણ બધા વિદ્યાર્થી મિત્રો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોને પોઝ કરી અને આપણે જે બુક બનાવીએ છીએ એની અંદર નોટ ડાઉન કરી લો, જેથી કરીને આપણે મધ્યમ પદ તરફ આપણે જઈએ તે પહેલાં તમે વ્યવસ્થિત રીતે આપણે નોટબુક બનાવીએ છીએ, નોટબુકની અંદર વ્યવસ્થિત રીતે ઉતારી લો, પછી આપણે આગળ જોઈએ. હવે મધ્યમ પદો તરફ જઈએ.
હવે આવું હોય a plus b raised to n આની ઉપર આખી મહાભારત હોય છે. હવે n જે છે યુગ્મ છે, આપણે યુગ્મ લઈએ, n કેવો છે યુગ્મ છે. યુગ્મ હોય તો આની અંદર પદ કેવા હશે, તો પદ આની અંદર અયુગ્મ હશે. શું કામ? કારણ કે આ જે a plus b raised to n છે એની અંદર પદોની સંખ્યા એક હંમેશા વધારે હોય, n plus 1 પદ હોય. કેટલા હોય? n plus 1 પદ, કારણ કે 0 થી શરૂ થાય. ક્યાંથી શરૂ થાય? 0 થી, એટલે હંમેશા એક પદ વધારે હોય. એટલે કે અહીંયા જે n હોય 5 હોય તો 6 પદ હોય, 6 હોય તો 7 પદ હોય, 7 હોય તો 8 પદ હોય, એક હંમેશા વધારે હોય કારણ કે 0 થી શરૂઆત થાય છે. તો જો b plus b raised to n, n આપણે સમજીએ યુગ્મ છે, એટલે 2 4 6 8 10 12 કોઈ પણ છે, બરાબર. તો એની અંદર પદોની સંખ્યા કેટલી હશે? n plus 1, હંમેશા 1 એની કરતા વધારે હોય. ઓકે, તો હવે આની અંદર આપણે મધ્યમ પદ મેળવવા જઈએ છીએ. સપોઝ આ હું તમને સમજાવતો જાઉં, આ રીતે છે x plus y raised to 6 છે, એક પદ વધારે હોય, એક પદ વધારે હોય એટલે પદોની સંખ્યા કેટલી થઈ? તો પદોની સંખ્યા કેટલી થઈ? વધારે હોય એટલે 7 થઈ. તો 1 2 3 4 5 6 અને 7, 7 પદોની સંખ્યા થઈ. મધ્યમ પદ આપણે મેળવવાનું, શું મેળવવાનું? મધ્યમ પદ. તો 3 આ બાજુ, 3 આ બાજુ, મધ્યમ પદ કોણ વધ્યું? આ વધ્યું. તો આનું મધ્યમ પદ કોણ થયું? 4. ટૂંકમાં x y z આ રીતે મધ્યમ પદ મળે. એટલે જ્યારે n યુગ્મ હોય ત્યારે તમારા મધ્યમ પદોની સંખ્યા, સોરી મધ્યમ પદ, ત્યારે તમારું મધ્યમ પદનું જે સૂત્ર છે આવું છે, n બાય 2 પ્લસ 1 નું પદ, આ તમારું મધ્યમ પદ હોય. જેમ કે અહીંયા જો n હોય, દાખલા તરીકે આપણે 6 છે તો 6 નું મેળવો, તો 6 બાય 2 પ્લસ 1 એટલે 6 બાય 2 પ્લસ 1 એટલે કેટલા થયા? 3 પ્લસ 1 એટલે 4, ચોથું પદ આવ્યું, ચોથું પદ જો, બરાબર. એટલે તમારું મધ્યમ પદ જ્યારે n યુગ્મ હોય ત્યારે એનું સૂત્ર શું હોય? n બાય 2 પ્લસ 1 નું પદ. શું હોય? n બાય 2 પ્લસ 1 નું પદ, આ તમારું મધ્યમ પદ છે, બરાબર. કોનું? n યુગ્મ હોય ત્યારે. જો મેં તમને સમજાવ્યું કે દાખલા તરીકે સપોઝ સમજો કે x પ્લસ 2y ની 10 ઘાત છે, તો આનું મધ્યમ પદ શું હશે? તો 11 પદ થાય, પાંચા બાજુ પાંચમાં છઠ્ઠું પદ હશે. એમ ન ખબર પડે, અહીંયા મૂકી દો 10, 10 બાય 2 પ્લસ 1 એટલે 10 ભાગ્યા 2 એટલે 5 પ્લસ 1 એટલે કે 6, છઠ્ઠું પદ એનું મધ્યમ પદ થયું, થયું છઠ્ઠું પદ એનું મધ્યમ પદ, બરાબર. તો બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત રીતે યુગ્મ અને અયુગ્મ જે આપણે જોઈએ છીએ, તો યુગ્મ અને અયુગ્મ આ રીતે આપણે જોશું. તે પહેલા બધા આ એમ યુગ્મ વાળી વસ્તુને બુકની અંદર જે રીતે આપણે ભણાવ્યું છે અને બુક બનાવી છે એની અંદર નોટ ડાઉન કરી લો. આપણે હવે અયુગ્મ તરફ જઈએ છીએ. તો યુગ્મની અંદર મધ્યમ પદ આપણે શું યાદ રાખશું? એન બાય ટુ પ્લસ વન નું પદ, બરાબર, ભૂલ્યા વગર. તો હવે આપણે આગળ જોઈએ. હવે સપોઝ સમજો કે a plus b raised to n અયુગ્મ પદ છે. કેટલા કેવો પદ છે? અયુગ્મ. એટલે કે આ રીતે x plus y બરાબર 3 છે, અયુગ્મ છે. તો આપણે પદોની સંખ્યામાં કેટલી હશે? તો પદોની સંખ્યા આની અંદર n plus 1 જ હશે. એક તો વધારે જોઈ, એક વધારે હોય એટલે અયુગ્મમાં એક ઉમેરો, પદોની સંખ્યા કેટલી થઈ ગઈ? યુગ્મ થઈ ગઈ. એટલે કે અહીં 3 હોય તો પદોની સંખ્યા કેટલી થાય? તો આની અંદર પદોની સંખ્યા 4 થાય. હવે જો આ રીતે પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ, તો આની અંદર મધ્યમ પદ કોને કહેવાય? અહીંયા બે વસ્તુ મધ્યમ પદમાં આવે, આ બે વસ્તુ મધ્યમ પદમાં, તો આને મધ્યમ પદ કહેવા કોણ બેમાંથી? તો એને કઈ રીતે આપણે મધ્યમ પદ યાદ રાખીએ છીએ? તો અહીંયા જો બધે આની અંદર આપણે પદોની સંખ્યા એટલે કે મધ્યમ પદ મેળવીએ, આની અંદર આપણે મધ્યમ પદો મેળવીએ, એટલે આ રીતનું મધ્યમ પદ છે n plus 1 by 2 નું પદ, અને બીજું છે એનું n plus 1 by 2 plus 1 નું પદ. એટલે કે દાખલા તરીકે 3 મૂકો તો 3 ને 1 4, 4 ભાગ્યા 2, જ્યાં 3 મૂકો 3 ને 1 4, 4 ભાગ્યા 2 એટલે બીજું પદ એનું મધ્યમ પદ થયું, અને અહીંયા મૂકો એટલે 2 2 plus 1 સોરી 3 પ્લસ 1 એટલે કે 4 ભાગ્યા 2 એટલે બીજું અને વત્તા 1 એટલે ત્રીજું પદ છે. આ બે થઈ ગયા ત્રીજું
મૂળપદ, બીજું અને ત્રીજું પદ છે મધ્યમ પદ. આ બે ને મધ્યમ પદ ગણાય, તો બે મધ્યમ પદ આપણે લખ્યા. તો એના માટે આપણે સૂત્ર કેવું યાદ રાખ્યું છે, તો n + 1 / 2 મૂળપદ અને n + 1 / 2 + 1 મૂળપદ ઈ એના મધ્યમ પદો થાય છે. કોના માટે? n અયુગ્મ હોય ત્યારે. ક્યારે? n અયુગ્મ હોય ત્યારે. યુગ્મ હોય ત્યારે n / 2 + 1 મૂળપદ મધ્યમ પદ થશે, અને n અયુગ્મ હોય ત્યારે n + 1 / 2 મૂળપદ મધ્યમ પદ થશે. ઓકે બેટા, તો આ વસ્તુઓ તમારે યાદ રાખવાની છે. અને પહેલા લખ્યું n / 2 + 1 મૂળપદ એ, અને આ વસ્તુ અને વ્યાપક પદ, આ વ્યાપક અને મધ્યમ પદો બંને વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઓકે બેટા, તો બસ આવી જ રીતે બેટા દાખલાઓ છે, અને આની ઉપર જ દાખલાઓ છે. આ થિયરી આધારિત, બીજું કશું જ છે નહીં. ઓકે બેટા, તો હવે આપણે આગળ જોઈએ, તો એક હજી એક વસ્તુ જોઈ લઈએ. તો બધા વિદ્યાર્થી મિત્રો પહેલા વિડીયોને પોઝ ડાઉન કરી અને બુકની અંદર નોટ ડાઉન કરી લેજો. આપણે વ્યાપક પદ x + 1 / x / 2 ની 2n ઘાત એટલે કે યુગ્મ ઘાત છે. 2n ઘાત એટલે કે યુગ્મ ઘાત છે. હવે તમે એનું સાદુરૂપ આપો એટલે ncn કેમ કહે, 2ncn બરાબર. આપણે કેમ બોલાવો, ncr કર્યું હતું એ જ રીતે છે, બીજું કઈ નથી. ઓકે, તો જો ncr મુજબ 2ncr x / 2n, હવે x / 2n માં હોય n - r હતું, x / 2n માઇનસ અહીંયા n છે, એટલે આપણે n લખશું. તો 2n માઇનસ n એટલે હું આવ્યો n, અને અહીંયા બી રેસ ટુ આર હતું એટલે કે બી રેસ ટુ આર, આપણે એન છે તો હું લખશું બી રેસ ટુ એન. આ વ્યાપક પદ ઉપરથી મેં ગોઠવેલું છે. ઓકે, તો જો એનસીએન એક્સ રેસ ટુ એન માઇનસ આર વાળું છે, વન અપોન એક્સ, એટલે બી આ કઈ વસ્તુ છે, તો આ વસ્તુ આ જ છે, એનસીઆર એ રેસ ટુ એન માઇનસ આર બી રેસ ટુ આર, આ જ રીતે ગોઠવેલું છે, જોઈ લીધું બરાબર, બીજું કાંઈ કર્યું નથી. તો જો એનસીએન, હવે આ x રેસ ટુ એન, વન અપોન એક્સ રેસ ટુ એન, સાત રૂપ આપો, આ બે વસ્તુ ઉડી ગઈ, તો શું વધે, ટુ ટુ એન સી એન એટલું વધે. તો આ જે વધે એ શું વધ્યું, અચળ પદ વધ્યું. શું વધ્યું, અચળ પદ. જ્યારે x પ્લસ વન અપોન એક્સ એટલે કે આનું મધ્યમ પદ મેળવો, આવી જે તમને રકમ આપેલી હોય, x પ્લસ વન અપોન એક્સ એટલે પાંચ વત્તા વન અપોન પાંચ, આ રીતે દસ વત્તા વન અપોન દસ, એકબીજાના વ્યસ્ત વાળી તમને રકમ આપેલી હોય, એનું વિસ્તરણ કરવાનું કે ઉપર યુગ્મ ઘાત હોય, ત્યારે એનો જે મધ્યમ પદ છે, શું બેટા, મધ્યમ પદ એ અચળ પદ આવે, એટલે કે x થી સ્વતંત્ર આવે, એમાં આંકડો આવે કોઈ પણ સાદુરૂપ આપો, એટલે આંકડો આવે, મેક્સ વાળું સ્વરૂપ આવે નહીં, એટલે કે x કઈ સાથે આવે નહીં, એટલે કે મધ્યમ પદ આવી રકમનું અચળ પદ આવે. કેવું આવે, અચળ પદ, બરાબર. તો આ એક વસ્તુ પણ પછી તમે વ્યવસ્થિત બુકની અંદર નોટ ડાઉન કરી લેજો. પછી આપણે દાખલાઓ તરફ જોઈએ. આ બધી વસ્તુઓ આપણે જોઈ ગયા, એ બધી વસ્તુઓ વ્યવસ્થિત રીતે તમારે વિડીયોને પોઝ ડાઉન કરી, એવું લાગે તો રિવાઇન્ડ કરી, અને ફરીથી તમારે બુકની અંદર નોટ ડાઉન કરવાની છે. પછી આપણે દાખલાઓ તરફ આગળ વધીએ. તો બેટા આપણે ઉદાહરણ નંબર 7 જોઈએ, જેની અંદર લખ્યું છે કે x + 2y / 9 ના વિસ્તરણમાં x ની 6 ઘાત y ની 3 ઘાત નો સહગુણક શોધો. તમારે x / 6 y ક્યુબ નો સહગુણક તમારે મેળવવાનો છે, બરાબર. તો આની અંદર કશું જ નથી, આવા બધા દાખલામાં 99% રીત કમ્પલસરી છે, એક ની એક જ રીત છે. પહેલો દાખલો આવડી ગયો, બાકીના બધા દાખલા આવડી ગયા. ઓકે, તો હવે તમે અહીંયા જુઓ, હવે આપણે ncr વાળું એટલે કે tr + 1 વાળી રીતમાં શું ભણી ગયા, આવું ભણી ગયા, tr + 1 માં ncr a રેસ ટુ n માઇનસ r b રેસ ટુ r, આવું ભણી ગયા. તો એની અંદરથી જ આપણે આ રકમ ઉપર n કેટલા છે, 9 છે, તો જો 9 cr, n કેટલા છે, 9 છે, તો 9 cr, a કોણ છે, x છે, તો x બરાબર, અને b કોણ છે, 2y છે, તો 2y. ઓકે, હવે આપણે આપી દઈએ સાદુરૂપ, સાદુરૂપ આપો તો શું થાય, 9 CR X રેસ ટુ 9 માઇનસ R 2 રેસ ટુ R Y રેસ ટુ R, આવું થાય સાદુરૂપ આપો. તો જો આના આપણે અચળાંકો એટલે કે જે અચળાંક છે એક બાજુ લઈએ, 9 CR 2 રેસ ટુ R X રેસ ટુ 9 માઇનસ R Y રેસ ટુ R, આ વસ્તુ જે છે
આપણે x ની 6 ઘાત અને y ની 3 ઘાત એનો સહગુણક મેળવવાનો છે. તો આપણી પાસે r + 1 નું પદ કોણ આવ્યું? તો આવું આવ્યું. તો r + 1 નું પદ જે આવે એને જે વસ્તુ સાનો સહગુણક મેળવવાનો છે એની સાથે સરખામણી કરો. તો હું આ વસ્તુને x ની 6 ઘાત y ની 3 ઘાત સાથે સરખામણી કરતા હું સરખામણી કરું તો મારો મને મારે આ ઘટે છે જો સહગુણક બની જાય તો હું અહીંયા સરખામણી કરું તો જો x રેસ ટુ 9 માઇનસ r અને y r આ બાજુ થાય x ની 6 ઘાત અને y ની 3 ઘાત તો r બરાબર કેટલા થઈ ગયા 3 થઈ ગયા જો અહીં 3 મૂકો 6 થઈ ગયા તો r બરાબર કેટલા થઈ ગયા 3 કેટલા થઈ ગયા 3 તો r બરાબર 3 થઈ ગયા તો હું અહીં મૂકી દઉં તો 9c3 2 રેસ ટુ 3 અહીંયા 3 મૂકું બરાબર તો x ની 6 ઘાત અને y ની 3 ઘાત તો આનો સહગુણક એટલે કોણ આ થયું જો x ની 6 ઘાત y ની 3 ઘાત નો સહગુણક શું હતો એટલે કોણ થયું આ થયું બરાબર હવે એનું સાદુરૂપ આપો એ તમારો સહગુણક તો તમારે એ લખવાનું x ની 6 ઘાત y ની 3 ઘાત નો સહગુણક કોણ છે તો 9c3 2 રેસ ટુ આ સાદુરૂપ શું 2 રેસ ટુ 3 સાદુરૂપ આપો એટલે 672 આવશે કેટલા આવશે 672 એટલે એનો સહગુણક 672 છે આવી જ રીતે બેટા દાખલાઓ જોવાના છે આવી જ રીતે બીજા દાખલાઓ સોલ્વ કરવાના છે તો બેટા આજે આપણે અહીં સુધી રાખીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ઉદાહરણો અને નેક્સ્ટ સ્વાધ્યાય 8.2 તરફથી આપણે નવા લેક્ચરની શરૂઆત કરીશું આજે આપણે અહીં સુધી રાખીએ છીએ બધા વિદ્યાર્થી મિત્રો મને શાંતિપૂર્વક સાંભળો એ માટે બધા વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે ફરી આપણી મુલાકાત થશે જય હિન્દ જય ભારત